પ્રાઇસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને માટી અને પથ્થર ભરેલી કચરાની ગાડી વિરોધ પક્ષના નેતા અને શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા ઝડપી પાડવામાં આવી હતી ત્યારે તપાસ કરતા કચરાની ગાડીમાંથી માટી અને પથ્થર પણ નીકળ્યા હતા. કચરાને બદલે માટી અને પથ્થર ભરીને વધુ વજન કરીને કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું હતું ત્યારે મહાનગરપાલિકાના અધિકારીને જાણ કરવામાં આવી હતી. ત્યારે કચરા ગાડીનો કોન્ટ્રાક્ટરનું કચરા કૌભાંડ વધુ એક વખત જાહેર થયું છે ત્યારે જામનગર મહાનગરપાલિકાના અધિકારીને રોજ કામ કરવાનું કહેતા અધિકારીએ પણ ના પાડી હતી. અમે આજે રોજે ડમ્પિંગ પોઈન્ટે જ્યારે સરપ્રાઇઝ ચેકિંગમાં આવ્યા ત્યારે અમને જોવા મળ્યું કે જ્યારે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાનો હોય ભીનો ને સૂકો એ ડમ્પિંગ ડોર ટુ ડોર જઈને એ ડમ્પિંગ પોઈન્ટે જાય એને એક ચિઠ્ઠી આપે કે આમાં કેટલો વજન છે. પણ જ્યારે અમે રસ્તામાં જ આ ગાડી પકડી ત્યારે એની અંદર ચિઠ્ઠીની અંદર ભીનો કચરો અને સૂકો કચરોની ચિઠ્ઠી આપેલી છે SSI. પણ હકીકતમાં અહીંયા જોયું તો એની અંદર કેરણ ભરેલું હતું. આપ પણ મીડિયાના માધ્યમથી જોઈ શકો છો. તો આની અંદર દિવસે ને દિવસે મોટો ભ્રષ્ટાચાર થાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં જોઈ ઉત્સવ રંગોત્સવ રામનવમી જન્માષ્ટમી નવરાત્રી વગેરે ઉત્સવો ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા નીલકંઠ ચરણદાસ સ્વામીના સાનિધ્યમાં ઉજવવામાં આવે છે. સુરતમાં સ્વામિનારાયણ